हे मां मेलिनी, उक्तानी देवी, हमारा कल भागलानी देवी, हमारा केवाते भाई के मेमन हटू हे चाटो छाश न मणे हग्गा भाई हुए जाकारो आए को माड़ी गांडी आटलू बधु दुख लगाड़ मां भाईए भले ने जाकारो आपो पण मां मेलड़ी तो आवकारो आपे छे ने मारी मां मेलड़ी हन दोई हारू करशे हे मां मां हवे तो तारो एक नो आधार छे बस तारो एक नो आधार छे गोबरा हे मारा गोबरा तू आटलो बधो दुखी थामा बापा હવે ઓર તો નહીં કરને હું મેલડી બોલું છું માનીશ મારું અરે માં અરે હું તારું કેમ ન માનું માં કેમ ન માનું તો હા ભાઈ ઈ તારા ભાઈ હવે તારા રિયા નથી ઘરમાં સાઈસ હતી છતાં દીધી નથી ઈ મને મેલડીને ખબર છે મહેમાન ગોબરાના નહોતા મહેમાન મેલડીના હતા છતાં એને ને મારે કોઈ લેવા દેવા નથી મારી માં તારા ભાઈ અને બાઈ હાવું બોલ્યા છે ગોબરા બોલ બોલ હવે તારે તારા ભાઈ નું રહેવું છે કે મારું મેલડી નું થઈને રહેવું છે હું ગોબરો તારો છું અને તારો જ રહેવાનો છું મારી તો બોલ મારે ને મારા ભાઈ ને આજ થી કાઈ લેવા દેવા નથી ભલે મારી ભલે મારે તો માં મેલડી નું થઈને જ રહેવું છે બસ તો ભલે હવે ભૂલતો નહીં હો મે તને જેમ કીધું એમ કરજે હૈયામાં ઓર તો લાવતો નહીં હવે હું ઈ સય ભાઈઓને ઓળખતી નથી હું તો એક મારા ગોબરાને ઓળખું છું ભલે મારી દેવી ભલે જેવી તમારી મરજી બાપા ખમા માતા મેલડી ખમા માં મેલડીને હૃદયમાં ખટકો લાગી ગયો હવે તારા ઈ સયે ભાઈઓને અને મારે કાંઈ લેવા દેવા નથી આવી વાતો બની ગઈ માતાજીએ પણ ગોબરાને કહી દીધું કે તારે તારા ભાઈઓનું થઈને રહેવું છે તો મારું મેલડી પણ આ તો માં મેલડીનો માના માં મારે તારું થઈને રહેવું છે ગોબરા એ દીકરા ગોબરા હું તારી દેવી મેલડી બોલું છું દીકરા મને મેલડીને જમવાની ઈચ્છા થઈ છે મને મેલડીને જમાડ મારે જમવું છે હા માડી મારા તાવા મંડાવ હા હા માડી હું તમને જમાડું જરૂર જમાડું પણ એક વાર મને મારા ભાઈ પાસે જવા દો પછી માડી જગતમાં કોઈને કહેવાનું નો રીએ કે માતાજીના નિવેદ કર્યા અને ભાઈઓને નો કીધું માડી તું રજા દેતી હો તો ભાઈ પાસે જઈ આવું પછી એની જેવી મરજી જેવી ઈચ્છા ભલે મારા ગોબરા પણ જોજે હો ભલે મારા ગોબરા પણ જોજે હો આમ ગોબરો પોતાના ભાઈઓની પાસે માતાજીને જમાડવા છે કોઈને કહેવાનું રહી જાય નહીં આવો વિચાર કરી પોતાના છે ભાઈઓને માંડીને વાત કરે છે બાપા માતાને જમાડવી છે માં મેલડીને જમાડવી છે તમે છે ભાઈઓ વધારે કાંઈ ન આપો તો એક હવા હવા રૂપિયો જો આપો તો માતાજીને જમાડવી છે આટલી આજીજી કરી તમે હવા હવા રૂપિયો આપો તો માતાજીને જમાડવી છે પણ જેનો દીપ ફેર્યો છે એ હારું બોલે નહીં અમારે ને મેલડીને કાંઈ લેવા દેવા નથી ભાઈઓ ભાઈઓ કોઈ માન્યા નહીં પૂરો આવકારો દીધો નહીં ગોબરો ખાલી હાથે પાછો શું કરવું માતાને જમાડવી છે એક પછેડી પાસે હતી નવી નકોર ક્યાંક બારગામ જાય તો થાપણાની કરીને મૂકી દીધેલી એ પછેડી લીધી હાલ કોક વાણિયાના હાટે જાવ નાનકડા તો આ પછેડી મૂકી પાંચેર ઘઉં આપે તો લઈ આવું ને માનવ વિવેક કરું વેળા પડી છે માં મેલડીને યાદ કરે છે અને જુઓ આ બાના ધારી માતાજીનો ભગત ગોબરો
એક પછેડી લઈ અને વાણિયાને હાટે આવે છે. લ્યો શેઠ, લ્યો આ પછેડી, મારી ગામત્રે જવાની નવી નકોર ને કોરે કોરી છે. આના બદલામાં મને હવા પાનસે ઘઉં, એક શરીફળ અને એક અગરબત્તીનું પડીકું આપો. બસ બાપલા, મારે મારે માં મેલડીને જમાડવા છે. હું હું બે ત્રણ દીમાં દાડીના પૈસા આવશે એટલે પછડી સોળાવી જઈશ. અરે ગોબરા ભાઈ, આ પછડીને મારે હું કરવી છે. તમારે જો માતાજીને જમાડવા હોય ને તો આ સીધું સમાન લઈ જાઓ અને પૈસા જ્યારે થાય ને ત્યારે આપી જાજો. તમારા જેવા વાણાધારી સેવકને ના ન પડાય. લ્યો, લેતા જાઓ. બહુ સારું શેઠ, બહુ સારું. મારી માતાજી તમારું સારું કરશે શેઠ, સારું કરશે. જય માતાજી શેઠ, જય માતાજી. જય માતાજી ગોબરા ભાઈ, જય માતાજી. આ માના નિવેદ લઈ ગોબરો કહે, માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે, સુખમાં દુઃખમાં બસ રાજી રહે છે. એ પછી તો માના તાવા તળાય છે, ઝીણી ઝીણી ડાકલીઓ વાગે છે અને એ માના નિવેદ થાય છે માતાજીને જમાડે. માતાજીને જમાડી દીધું. થઈ ભાઈની કોઈની હાજરી નથી. જગદંબાના ગુણ ગવાણા, પણ આ તો માતાજીનો છે. બીજા દિવસનું હવાર થયું છે. ગોબરો માના થડે ધૂપ દીપ કરી બે હાથ જોડી માને પ્રાર્થના કરી છે. માં માં મને માફ કરજો, હે મેલડી મારી ભેરે રહેજો. એમ જા બે આહુડા ધરતી માથે પાડ્યા. તા તો એ માં મેલડી હવા વેતની કાળી નાગિન થઈ અને કરંડિયાના કાંઠે બેઠા હો. મારા ગોબરા, જે થવાનું હતું તે થઈ ગયું. હું મેલડી બોલું છું. જોજે હો, તારા ભાયુને ને મારે કાંઈ લેવા દેવા નથી. હું તારા કળભાગલાની દેવ, મેલડીના મહેમાન હાડું છાશ ન મળી. પણ આજથી આજથી હું છાશની ગોળીઓ ઊંધી વાળું તો માંજે માંજે કે હું મેલડી બોલી હતી. પણ મારી માં, હું તો તારો ગોબરો, તને નહીં બોલું. ભલે દીકરા, જોજે હવે મારી મેલડીની રમત. જોજે દીકરા મારી મેલડીની રમત. મને માફ કર માં, મને માફ કર. મને એકલાને જ નહીં માં, ભેળા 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 મારા ભાઈને માવડી માફ કર, મારા ભાઈને માફ કર. હે માં, માફ કરજે માફ કરજે. આવી વાતું બની પણ દેવીનો કોઈ દી દ્રોહ કરાય નહીં. રીજે તો રાજ આપે અને જો ખીજે તો બાપા એના પરિણામ કેવા આવે છે. બીજા દિવસનો હવા વેત દી માથે સડ્યો હશે, હવા પોર થયો હશે અને માં મેલડી હવા વેતની કાળી નાગણ ક્યાં હો. જુઓ જુઓ, માતાજીને ક્યારેક એનું કુળ ન માનતું હોય તો આ ધર્મ એ કેવું કામ કરે છે. માં કેવી લીલા કરે છે. એ હવા વેતની નાગણી થઈ અને થયે ભાઈના એક ઓહરીએ જે મકાન હતા ત્યાં માં આવી હો. એક પછી એક, એક પછી એક એમ થયે ભાઈને ડંખ દીધા નાગણીએ અને થયે ભાઈ ધરતી માથે ઢળી પીડ્યા છે. ઘડીકમાં તો આખા ગામમાં કાળો કકળાટ થઈ ગયો છે, આભ ફાટી ગયો છે, સાતી ફાટ રુદન થાય છે. એક હારે છ છ બાયુના એમ કહેવાય છે કે અખંડ ચૂડલા નંદવાણા છે. ગામમાં ક્યાંય નાખી નજર પોગતી નથી. ધરતી જાણે ધણેણી ઉઠી છે. કેવું બી ગામના માણસો જોવે છે તો ગોબરાની હાજરી. બસ બાપા, જાઓ જાઓ જાઓ. કોક ઈ તો માં મેલડીનો ભગત છે, ગામના હિમાળે ઠુમરીના ઝાડવા એટે બેઠો છે. એને જઈને કોક હમાસર આપો બાપા. જાઓ કોક ગોબરાને બોલાવો.
ગોબરાભાઈ હાલો હાલો જલ્દી ગામમાં હાલો, એ કાળો કેર થઈ ગયો. મારી તો બોલવાની હિંમત નથી, કહું છું દોડો જલ્દી, હાલો જલ્દી હાલો. ભાઈ શું થઈ ગયું ગામમાં કે તું આમ હાફડો ફાફડો આવ્યો છો? ગોબરાભાઈ તમારા છો ભાઈ ને નાગણીએ ડંખ દીધો છે ને મરણ ને શરણ થઈ ગયા છે. હાલો હાલો જલ્દી ભાઈ હાલો, તમારા ભાઈ નું છેલ્લું મોઢું જોવા હાલો ભાઈ. અરે મારી માવડી, મહા અંતે તે તારું ધાયરું કર્યું. અમે તો તારા છોકરડા, અરે મારાથી નાનેરા ભાઈઓ આ દુનિયા છોડી દે અને હું ક્યાં મોઢે જીવું? મારો પ્રાણ હરી લે માવડી, મારો પ્રાણ હરી લે. મારા ભાઈ લાવ, મારા ભાઈઓ, મારા ભાઈઓ. ઓબરા ભાઈ, ગોબરા ભાઈ હવે રોવાનું છોડી દઉં, દેવી માતાજીની મરજી. અરે આખું ગામ તમારી રાહ જુએ છે, જલ્દી હાલો ભાઈઓની નનમી બાંધી એને સ્મશાન ભેગા કરીએ. હિંમત રાખો, હવે છ ભાઈના છોકરાઓને વહુની જવાબદારી તમારા ઉપર છે. હાલો હાલો હિંમત રાખો, હાલો જલ્દી. તમે હાલતા થાઓ ભાઈ, હું મારી મેલડી માને પૂછતો આવું કે આ હું થવા બેઠો છે. પણ જલ્દી આવજો ભાઈ, જલ્દી આવજો. હે માં, હું થવા બેઠો છે. ગોબરો રાતે આંવડે માની પાસે રોઈ પડ્યો. માએ કીધું તું કે એલો લાવતો નહીં, દયા લાવતો નહીં, પણ આ તો ભાઈઓ જેવા ભાઈઓ દુનિયા મૂકીને આવી માની પાસે. બસ રાતે આહોણે બે હાથ જોડ્યા છે, પછી તો મોઢું બંધ થઈ ગયું, શું બોલે? પ્રાર્થના હું કરે છે, હે મારી મેલડી, ઉગતાની દેવી, હવા વેતની કાળી નાગણ મારી માં, લોક લજાએ મારે જવું પડશે. જો હું નહીં જાઉં તો કાલ હવારે આ આખું જગત મારી અને મારી માં મેલડીની વાતું કરશે. રેવા દે મારા ગોબરા, રેવા દે, એલો લાવ માં, નથી જાવું તારે, હું મેલડી તને ના પાડું છું. હા માડી હા, પણ તું હારે આવ, ગમે તેમ તોય અમે તમારું કુળ સહી. હે માડી, સોરું કસોરું થાય પણ માતા કુ માતા નો થાય. મારી તું મારી હારે હાલ, મારા સયે સા ભાઈ તારા થઈને રહેશે, પછી તને ગમે એ કરજે બસ. પણ તારા આ ગોબરાની આટલી અરજી મારી માં સ્વીકારી લે. હાલ માળી હાલ હાલ બાપલિયા હાલ કો હાલ. ગોબરા રોવાનું બંધ કર, અણોહરો થામા. હા હોશિયાળા આહુડા પાડમાં, હું મેલડી તારી દેવી બોલું છું, હું નાગણી થઈને તારી હાયરે આવું છું. તું જા ઘીરે અને હું જાઉં જાપાના કિલમાં. ભલે મારી માં ભલે, પણ માં તું મારી ભેરે રહેજે. ઓ માં મારી ભેરે રહેજે, હું જાઉં છું, હું જાઉં છું માં, જાઉં છું. એ મારા ગોબરા, તું જા, હું જાઉં જાપાના કિલ પાસે. એમ આગળ માં મેલડી અને પાછળ ગોબરો, પણ ભાઈઓ જેવા ભાઈઓ જાય છે. ડગલે ડગલે માર્ગ હો હો ગાવનો થાય છે, ધરતી ખૂટતી નથી. માં મેલડી તો ઝાપાના કિલમાં આવીને બેઠા, નાગણી રૂપે હવા વહેતની. એ મારી માં કાળી નાગણી બન્યા છે. ગોભરો તો ભાઈઓના ઘેરે જ્યાં આવે છે ફળિયામાં, તો માણસોની મેદની ની અકડે ઠેઠ દાંધે છે. અહીંયા ફાટ કાળા રુદન થાય છે, જેવા તેવા માણસની છાતી ફાટી જાય એવો ધાપ ઉભા થાય છે. પણ ગોબરો તો ભાઈઓના મોઢા જોઈ જોઈ માથા પસાળે. ગોબરા ભાઈ
અરે હું તો એકલો પડી ગયો, એકલો. અરે અરે મારા કળની દેવી દયા કરો, મારી દયા કરો ભાઈ. તારા કેવાથી તે લોક લજાય માં હું આયલો આવ્યો માં ક્યાં જો ઓશિયાળો થાયશ ને બાળી. મારે કાકા ખુઈટા, કટમ ખુઈટા, નથી મામા ને મોહાળ. નાનપણમાં માવતર મરી ગયા, હવે તો કોઈ નથી રહ્યા મારી, કોઈ નથી રહ્યા. વાયુ વિનાનો હું એકલો થઈ ગયો માં. માં એકલું તો વનમાં જાળવું હારું ન લાગે બાપા. મારી હું તારો ગોબરો એકલો થઈ ગયો. ગોબરા હવે સાનો રે, હું તારી દેવી બોલું છું. આ નનામીને કાંધ દે અને મહાન તરફ લઈ જા. હાંભળ ગોબરા, હું ઝાપાના કિલમાં હવામેથી નાગણી થઈને બેઠી છું. ઈ બીજા વિહામે તારા છ ભાઈઓની નનામીના બંધન તોડાવી હજીવન કરું તો માનજે. હજીવન કરી દઉં આવી ધારણા માએ દઈ દીધી અને હગા ભાઈ ને કાન દીધી છે. ગોબરાએ સ્મશાન યાત્રા નીકળી છે. અહીંયા ફાટ રુદન થઈ રહ્યા છે. આમ થઈ નનામી ગામના ઝાપાના કિલ પાસે આવ્યા છે. ઈ બીજા વિહામે થઈ નનામીને જ્યાં વિહામો દીધો છે, પણ થઈ નનામી જ્યાં હેઠી મૂકીને તો આકાશમાં ગેબી ખડા થઈ નનામીના બંધન તૂટ્યા અને ગોબરાના છ છ ભાઈઓ ઝાપાના કિલ પાસે નના બીમાં બેઠા થયા હો. માણસોએ માં મેલડીનો જય જયકાર કર્યો છે હો. સારે કોર માં મેલડીનો જય જયકાર થઈ રહ્યો છે. ગોબરાના છ છ ભાઈઓ માં મેલડીને પ્રતાપે હજીવન થયા. મળા બેઠા કરનાર આ માં મેલડી જગદંબાએ ગોબરાની લાજ રાખી દીધી. તમે માનો કે ન માનો, પણ આ રાજપુરાની જગીત માથે જગદંબાઈએ પૂરણ કરતા પૂર્યા છે. છ ભાઈઓ અજીવન થયા. પછી તો છે ભાઈઓને પાસે બિહાડી આખા ગામે આખા પ્રસંગની વાત કરી. બાપા તમે તો મરણને શરણ થયા હતા, પણ નના મીના બંધન તૂટી ગયા ને આ બધો માં મેલડીનો પ્રતાપ છે. તમારા કળ ભાગલાની દેવ એને તમારે બાપા કુંડલી હોઈ માને પૂછ્યા વિના પગ ન ભરાય એમ થઈ ભાઈએ ઠુમરીના દાળવા હેઠે આવી અને હાથમાં ગોબરો એ છ ભાઈઓ માતાજીની પાસે માફી માંગી. હાથમાં ગોબરો માને વિનવણી કરશે, માં તારા છે અને તારા થઈને કહે મારી. હવે અમે બધા ભાઈ ભેગા મળી મારી અમારે તને જમાડવી છે. એ માં તને ફૂલડા કરવા છે. આમ જો અમે કાળા મથેડા માનવી અમને માફ કરી દેજે એમ. પછી તો હાથે ભાઈઓ મળી અને હે જગદંબા મેલડીને જમાડે છે. તાવા તળાય છે, હે ઝીની ઝીની ડાકલીઓ વાગે છે, હે માતાજીના ભુવા ભક્તોના ખમકારા થઈ રહ્યા છે અને તાવા તળાય છે ને બાપા. પણ આમ જુઓ એ તેલના ત્રિસ્કા સારે કોઈ ઉડે છે ઉકળતા તેલના, પણ આજુબાજુમાં કોઈ ભાઈ બહેનું દીકરીનું ભાઈ અને કોઈને કાંઈ વાંધો નથી આવતો. આવો પ્રતાપ જાગી રહ્યો છે જ્યાં માતાજીના ગુણગાન ગવાઈ રહ્યા છે. ભાગી નવ રંગા માંડ વેરે દેવી રંગ
ગોબરો હાથે ભાઈ મળી માતાના નિવેદ કર્યા. માં મેલડીને જમાડ્યા, બસ પછી તો હતી જેવી પાછી જાહો જલાલી થઈ ગઈ છે, લીલા લહેર થઈ ગયા છે, સુખનું કોઈ માપ નથી. અને માતાજીએ પૂરા 9 મહિના અને 13 દિવસ ગોબરાને ઘેરે દીકરો દીધો. ગોબરાને ઘેરે દીકરાનો જન્મ થયો. આનંદ આનંદ છવાઈ રહ્યો છે. માએ વંશ રાખી દીધો, બસ પછી તો હું જોવે છે. બે માણસ માનું સ્મરણ કરે, માનું પૂજન કરે, બસ સંધ્યા ટાણે તો ધૂપ દીપ કરી બે માણસ માતાજીને આરદાયું કરતા. માં એને તારી દયાથી હંધાય હારાવાના થઈ ગયા છે. માં તે મારો વંશ રાખી દીધો, મારા ભાઈઓને જીવતા કર્યા. માં તારો ઉપકાર જેટલો માનું ને એટલો ઓછો છે. ખમા મારા ગોભરા, ખમા. તને પહેલા જ કીધું તું, ભૂખ્યો રાખું હોય સુવાડું શરીરની પાડી દઉં ખાલ. આટલું કરતા ના માને તો હું મેલડી કરી દઉં ન્યાલ. ખમા ગોભરા, ખમા ખમા માળી ખમા. હા માળી, તું હાચી, હું ન્યાલ થઈ ગયો ન્યાલ. મારો જન્મારો સુધરી ગયો. મારી ગોબરાની વેળા વાળીને એવી હવની વેળા વાળજો, મારી હવની વેળા વાળજો. હા મારા ગોબરા, મારા પારે કોઈ આવશે એના દુખડા ભાંગીને ભૂકો કરી નાખીશ, પાંગરાને પગ આપીશ, વાંજિયાના ઘેરે પારણા બંધાવીશ. જે કોઈ શ્રદ્ધા ભક્તિથી મારું ભજન કરશે એને હું ઉની આંચ નહીં આવવા દઉં. જા ગોબરા, આ મારું મેલડીનું વચન છે તને. માળી માળી, તારો જય હો માં, તારો જય હો. તથાસ્તુ. જય હો તારો માળી, તારો જય. હે માં, જેમ ગોબરાની વેળા વાળી એમ હોની વેળા વાળજો માતા મેલડી. તમે તો દયાળી મમતાળી કૃપાળી. જુઓ તમે, માતાજીનું કુળ માતાજીને ન માને તો માતાજીને કેવું દુઃખ થાય છે અને કેવું કેવું ભોગવવું પડે છે. આ દેવીના પ્રમાણ તમે જોજો. પછી તો જગદંબાની દયાથી બધા હારાવાના થયા. એ સૈય ભાઈને ઘરે હતા એવા દી પાછા હારા દી આવી ગયા, જાઓ જલાલી થઈ ગઈ. અને માં મેલડીનો પ્રતાપ એવો છે, માળી તારા નામ છે હજાર કે નામે લખવી. માં તોરણીએ લીમડે બેઠી, માં રહેમિયામાં બેઠી, માં સરાના મઢડે બેઠી, માં હચાણામાં બેઠી, નગટી વાયવે બેઠી, વિરમ ગામના વડલે બેઠી. જે ધકાની મેલડી કહેવાય, કાંઠાની મેલડી કહેવાય, ઉગતા ઝંડાની દેવી કહેવાય, હિરિયા લાસુડીની દેવી કહેવાય, જીવન જગમાલની દેવી કહેવાય, આ માં એનો પ્રતાપ. બસ અત્યારે તો જ્યાં જોવો ત્યાં મેલડી માના મંદિરે હજારો લાખો શ્રદ્ધાળુ ભક્તો આપે છે. અવાર ખાન માનવીઓનો મેળો ભરાય છે. બસ અહીંયામાં શ્રદ્ધા હોય, ભાવના હોય, કાંઈક માગવા આવે છે, કાંઈક કહેવા આવે છે. અને માની પાસે તો પછી ગરીબ આવે કે શ્રીમંત આવે, કાંઈ ને કાંઈ અરજ લઈને કાંઈક માગવા જ આવે છે. માને આપણે શું દઈ શકીએ? પણ એ માં મેલડી રેમ રાખે, એને બાળકની ઉપર પ્રેમ ઉપજે અને અંતરના બે આહુડા પાડીને એના પગમાં પડો ને કે હે માળી, અમારા દુઃખના દાડા દૂર કરજે. પછી વંશ વયો જાતો હોય બાપા, દીવો ઉલાઈ જાતો હોય, પેઢી વહી જાતી હોય, તો માં મેલડીએ વંશ રાખી દીધા છે. માનવીના ટૂંટો માટો પાંગળો જે ઘેર કુતર હોય, દીવા કેરી ધોતમાં એને થબુક ધારા હોય, તો એ જાતી જિંદગીએ મેલડીએ દીકરા દીધા છે, વંશ આબાદ રાખી દીધો છે. ઈ મેલડી માના મંદિરે હાલતા કોઈ દડતા કોઈ આલોટતા, બસ હે માં હારું કરજો. તમે જો તો આજ સતની ભજાવ, સતના દીવડા જ્યાં જળ હળે છે માં મેલડીના, અને માના તો ઘણા. બસ
માં જગદંબાના ચરણોમાં વંદન કરાય, દેવીનો કોઈ દી દ્રોહ ન કરાય, બસ મનાય એની ભક્તિ કરાય. આ તો માં અગ્નિ છે એની ખાતરી ન કરાય, એમાં આગ છે, ઝેર છે, પારખા ન કરાય, ઝેરના ઝેર ખાય એટલે માણસ મરી જાય. અને આ તો દેવ છે, જગતની માં છે, એ માના કોઈ દી પારખા ન હોય, એના ચરણોમાં વંદન કરાય. અને માં તો એ તો માં છે, માના રૂપ ઘણા છે, બસ આ માને વંદન થાય. હે માં નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો અંબે દુઃખ હરની, નિરંકાર હી જ્યોત તમારી, તિહિ લોક કૈકી દિયારી. હે માં શશી વલા મુખ મહા વિશાલા, નેત્ર લાલ પ્રકટી વિકરાલ, રૂપ માતો અધિક સુહાવે, દર્શન કરે જન અતિ સુખ પામે. હે માં તુમ સંસાર શક્તિ લૌકિના, પાલન હેતુ અંધંદીના, અન્નપૂર્ણા હુઈ જગપાલા, તુમ યાદી સુંદરી બાલા, પ્રલય કાળ સબ નાશન હારી. હે માં તુમ ગૌરી શિવ શંકર પ્યારી, શિવ યોગી તુમારે ગુણ ગાવે. હે માં તો હું કાળા માથાનો માનવી, તારા ગુણ શું ગાઈ શકું. હે જગદંબા મેલડી, જેવી ગોબરાની વેળા વાળી એવી હોવ ની વાળજો. જય હો માતા મેલડી, તમારી જય હો. બોલો મેલડી માત કી જય.